ભરૂચમાં મમતાજ પટેલનું નિવેદન વાયરલ થયું છે તો નવો જોશ ભરી લાવવો પડશે અને બધાએ જાગવું પડશે તેવું મમતાજ પટેલે જણાવ્યું હતું તો લોકસભા સીટ જે છે એના લઈને જે એક્ટિવ જોવા મળ્યા હતા તો હવે જે છે બધાએ ભેગા મળીને કામ કરવું પડશે અને આશા નથી હવે બધા એક સાથે મળીને કામ કરવું પડશે તેવું જણાવ્યું હતું તો વિધાનસભામાં કાર્યકરોને આપેલું નિવેદન વાયરલ થયું છે તો ચેતર વસાવા કેસ બાદ મમતાજ પટેલ બેઠક પર વધુ એક્ટિવ થયા છે તો ઇન્ડિયા ગઠબંધનમાં બંને ચહેરા ભરૂચ લોકસભા બેઠક પર મજબૂત છે તો કહી શકાય કે ભરૂચ જે બેઠક છે એને લઈ અને અત્યારથી જે છે એક્ટિવ લોકો જોવા મળે તો ભરૂચમાં મમતાજ પટેલ જે છે એનું નિવેદન એક છે વાયરલ થયું છે જેમાં નવા જોશ ફરી લાવવો પડશે તેમજ બધાએ જાગવું પડશે તેવું જણાવવામાં આવ્યું હતું તો લોકસભા બેઠક પર કોંગ્રેસના સંભવિત ઉમેદવાર છે મમતાજ પટેલ તો રસ્તો કઠિન છે આસાન નથી પરંતુ હવે નહીં ચાલે તેવું મમતાજ પટેલે જણાવ્યું હતું તો જંબુસર વિધાનસભામાં કાર્યકરોને આપેલું નિવેદન વાયરલ થયું છે જેમાં ચેતર વસાવાના કેસ બાદ મમતાજ પટેલ જે છે બેઠક પર વધુ એક્ટિવ થયા છે તો ઇન્ડિયા ગઠબંધનમાં બંને ચહેરા જે છે ભરૂચ લોકસભા બેઠક પર મજબૂત જણાઈ રહ્યા છે તો મમતાજ પટેલ કે જેનું એક નિવેદન જે છે હાલમાં વાયરલ થઈ રહ્યું છે આ નિવેદન જે છે એમાં બધાએ જાગવું પડશે એવું જે છે જણાવવામાં આવ્યું હતું તો મમતાજ પટેલનું જે છે નિવેદન જાહેર થયું તો આ અંગે જ જે છે આપણી સાથે અરુણ પટેલ ભરૂચથી જોડાઈ ગયા છે જી અરુણ વાત કરવામાં આવે કે મમતાજ પટેલ કે જેનું એક નિવેદન જે છે વાયરલ થયું છે અને જેમાં હવે જાગવું પડશે અને કામ કરવું પડશે તેવું જણાવવામાં આવે છે શું છે સમગ્ર માહિતી ચોક્કસથી મહેન્દ્ર જણાવી દઉં કે જંબુસર ખાતે કાર્યકરોને સંબોધિત કરતા દરમિયાન આ નિવેદન છે તે મમતાજ પટેલનું છે તે વાયરલ થઈ રહ્યું છે ખાસ કરીને તેઓ કાર્યકરોમાં જમ અને જુસ્સો પૂરવા માટે લોકસભા ચૂંટણી પૂર્વે તેઓએ આ નિવેદન આપતા અત્યારે સોશિયલ મીડિયામાં સમગ્ર નિવેદન છે તે લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે સાથે સાથે તેઓ કાર્યકરોને જણાવતા આવતા જણાવી રહ્યા છે કે કંઈ નથી થવાનું હારવાનું છે તે હવે નથી ચાલવાનું તેવા જે અનેક જે વાતચીત છે તેઓ કાર્યકરો સાથે જે કરતા હોય તેમ નજરે પડી રહ્યા છે સાથે સાથે તેઓ કહે છે કે રસ્તો કઠિન છે જર્ની આસાન નથી પરંતુ હવે તે નહીં ચાલે તે પ્રકારની હકલ છે તે કાર્યકરોને કરતા હોય તેમ પણ તેઓ નજરે પડ્યા હતા મહત્વની બાબત છે કે જિલ્લાપાલના ધારાસભ્ય ચેતર વસાવાની પર અત્યારે હાલમાં કેસ ચાલી રહ્યો છે ત્યારબાદથી તેઓ અદ્રશ્ય થયા છે ત્યારબાદથી જે ઇન્ડિયા ગઠબંધનમાં બંને જે નામો છે મમતાજ પટેલ અને ચેતર વસાવાના ચર્ચાઓમાં આવ્યા હતા પરંતુ હવે મમતાજ પટેલ ભરૂચ લોકસભા બેઠક ઉપર વધુ એક્ટિવ બનીને લોકો વચ્ચે જઈ રહ્યા છે અને જે કાર્યકરોને છે તે હાકલ કરતા નજરે પડી રહ્યા છે જી જી અરુણ વાત કરવામાં આવે કે 2022ની જે વિધાનસભાની ચૂંટણી હતી એમાં પણ જે છે મમતાજ પટેલ જે છે એમનું નામ ચર્ચાઈ રહ્યું હતું પરંતુ જે ટિકિટ અન્યને મળી હતી ત્યારે હવે લોકસભાની ચૂંટણી જ્યારે આવી રહી છે તો શું લાગે છે લોકસભાની ચૂંટણીને લઈને મમતાજ પટેલ જે છે એમને ટિકિટ મળશે કે કેમ જે ચોક્કસથી ઇન્ડિયા ગઠબંધન જો થાય છે તો ચેતર વસાવા અને મમતાજ પટેલ જે છે તે પ્રબળ દાવેદાર છે આ ગઠબંધનના ખાસ કરીને ચેતર વસાવા ઉપર કેસ થયો છે ત્યારબાદથી ચેતર વસાવા અત્યારે વિવાદમાં છે અને તેઓ અદ્રશ્ય થયા છે એટલે કે તેઓ ફરાર છે અને પોલીસ પકડથી પણ અને તે બાદથી જ અત્યારે મમતાજ પટેલ છે તે લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બની રહ્યા છે સતત તેઓએ પ્રવાસ વધારીને કાર્યકરોને સાથે મુલાકાતો પણ કરી રહ્યા છે વરિષ્ઠ કોંગ્રેસ આગેવાનો હોય તેઓ સાથે પણ મુલાકાતો કરી રહ્યા છે એટલે કે એક મજબૂત દાવેદાર જે છે તે આગામી લોકસભાની ચૂંટણી માટે મમતાજ પટેલને કોંગ્રેસ તરફથી માનવામાં આવી રહ્યા છે જી જ્યારે વધુ વાત કરવામાં આવે કે જે મમતાજ પટેલ જે છે એ હાલમાં એક્ટિવ જોવા મળે છે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે શું આગામી કાર્યક્રમ ભરૂચ બેઠક જે છે જંબુસરની જે વિધાનસભાની હતી પણ હવે જે લોકસભાની જે ભરૂચ બેઠક છે એને લઈ અને આગામી શું રણનીતિ હોઈ શકે ચોક્કસથી મમતાજ પટેલ વિધાનસભાના ઇલેક્શન વખતથી જે છે તે લાઇમલાઇટમાં જોવા મળી રહ્યા છે સતત તેઓ ગ્રામ્ય વિસ્તારોનો પ્રવાસ વધારી રહ્યા છે જે અનેક્ટિવ કાર્યકરો હતા તે કાર્યકરોને પણ મળી રહ્યા છે કાર્યકરો સાથે બેઠકો યોજી રહ્યા છે જે વરિષ્ઠ કાર્યકરોને કોંગ્રેસી આગેવાનો છે તેઓના ઘરે ખુદ ચાલીને તેઓ જઈ રહ્યા છે તાજેતરમાં જે નર્મદા નદીમાં પૂર આવ્યું હતું તે દરમિયાન પણ મમતાજ પટેલ સતત લાઇમલાઇટમાં રહ્યા હતા સાધન ખોરાકની સામગ્રી હોય મેડિકલની સુવિધા હોય તેઓના ફાઉન્ડેશન થકી તેઓ લઈને લોકો વચ્ચે પહોંચી રહ્યા હતા હાલમાં પણ તેઓ સતત જે પ્રવાસ છે તે ભરૂચ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડી રહ્યા છે એટલે કે ટોટલ તૈયારી જે છે તેઓ કરી લીધી હોય તે પ્રકારનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે હાલ તો અત્યારે સંભવિત ઉમેદવારોમાં તેઓના નામ ચાલી રહ્યા છે પરંતુ
કોંગ્રેસ તરફથી જે કોંગ્રેસના જે આગેવાની કાર્યકરોનું કહેવું છે કે મુમતાઝ પટેલ જ આગામી ચૂંટણી માટે પ્રબળ દાવેદાર હોય તેમ લાગી રહ્યું છે. જી હારુન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો કહી શકાય કે હાલમાં મુમતાઝ પટેલ જે છે એ વધુ એક્ટિવ જોવા મળી રહ્યા છે. એમનું એક નિવેદન જે છે વાયરલ થયું છે, જેમાં નવો જોશ ભરી લાવવો પડશે અને બધાએ જાગવું પડશે તેવું મુમતાઝ પટેલે જણાવ્યું હતું. તો લોકસભા બેઠક પર જે સંભવિત ઉમેદવાર છે મુમતાઝ પટેલ,